નમસ્કાર દર્શક મિત્રો, travadi લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. કમ્પ્યુટર ઓર્ગેનાઇઝેશન અને આર્કિટેક્ચરની અંદર ડિજિટલ કોમ્પોનન્ટમાં આજનો આપણો ટોપિક છે શિફ્ટ રજિસ્ટર. શિફ્ટ રજિસ્ટર વિશે એની માહિતી મેળવશું, એનો ડાયાગ્રામ જોશું ને કઈ રીતના વર્ક કરે છે એ વસ્તુ જોશું. સૌપ્રથમ તો શિફ્ટ રજિસ્ટર છે સિરિયલ ઇન સિરિયલ આઉટ ના બેઝ ઉપર વર્ક કરે છે. એટલે ફર્સ્ટ પોઈન્ટ તમારે યાદ રાખવાનું, શિફ્ટ રજિસ્ટર આવે serial in serial out. સેકન્ડ આવે છે capable of shifting its binary information. અહીંયા જો લખ્યું છે shifting binary information. એટલે મેઈન કામ શું થયું આનું શિફ્ટ રજિસ્ટરનું કે તમારી જે બાઇનરી ઇન્ફોર્મેશન છે ને એ શિફ્ટિંગ નું શિફ્ટ કરવાનું કામ કરશે in one or both direction. એક ડાયરેક્શનમાં અથવા એક કરતા વધારે ડાયરેક્શનમાં છે તમારી બાઇનરી ઇન્ફોર્મેશન છે એ શિફ્ટિંગ કરશે. એને કહેવાશે તમારું શિફ્ટ રજિસ્ટર. ત્યારબાદ જોઈએ એનો ડાયાગ્રામ. આ એનો ડાયાગ્રામ છે જેમાં અહીંથી આપણે સિરિયલ ઇન કરે છે અને અહીંયા તમને સિરિયલ આઉટપુટ મળે છે. તો આ કઈ રીતના વર્ક કરે છે એ વસ્તુ જોઈએ આપણે. આ ડાયાગ્રામ છે નો ડી અહીંયા જે છે અહીંયા ક્યુ આપડા આઉટપુટ્સ આપેલા છે, ક્લોક પલ્સ આપણે આ સિમ્પલ ડ્રો કરેલી છે. જોઈએ કે consist of chain of flip flop in cascade with the output of one flip flop connected. તો માની લો કે અહીંથી હું કઈ વેલ્યુ નાખું છું d, બરોબર. હવે d ની વેલ્યુ છે અહીંયા તમને એનું આઉટપુટ મળશે. હવે અહીંયા તમને એનું આઉટપુટ મળ્યું તો આ જે છે એ એનું ઇનપુટ થશે. એટલે આ જે q છે એ q આના માટે ઇનપુટ થશે. flip flop connected to the information next flip flop. એટલે જે next flip flop છે એના માટે ઇનપુટ થશે અને એની પહેલાનું જે પ્રીવિયસ flip flop છે એનું આઉટપુટ થશે. એટલે આ q નું આઉટપુટ મળ્યું એ ડાયરેક્ટ જશે અહીંયા એઝ અ ડેટા તરીકે. એ જ રીતના 1 by 1 છે એ રીતના ટ્રાન્સફર થશે. અને આની અંદર જે ફ્લિપ ફ્લોપ આ જે ફ્લિપ ફ્લોપ્સ બધા લીધા છે જેમાં ક્લોક પલ્સ છે એ કોમન હશે. એટલે આ રીતના આખું જે તમારું શિફ્ટ રજિસ્ટર છે એ વર્ક કરશે. જો ફરીથી તમને એકવાર એક્સપ્લેન કરી દઉં છું. અહીંથી હું જે કઈ ડેટા નાખું છું એ મને આઉટપુટમાં મળે છે. એ આઉટપુટ કનેક્ટેડ થઈ છે અહીંયા. એટલે આ ફ્લિપ ફ્લોપ માટે એ વસ્તુ છે એ ઇનપુટ થશે. એ રીતના સ્ટેપ બાય સ્ટેપ છે એ ઇન્ફોર્મેશન છે એ શિફ્ટિંગ કરશે તમારું શિફ્ટ રજિસ્ટર. જો તમને વિડિયો ગમ્યો તો વિડિયો લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા હો ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ. જય ભારત, જય ગરવી ગુજરાત.